આપણે વેવ 1 થી વેવ 2 સુધી સક્સેસફુલી આગળ જઈએ. હરે કૃષ્ણ માતાજી, ઓવર ટુ યુ. લાઈક થઈ ગયું. 1 સેકન્ડ. હા, 1 સેકન્ડ. રાઈટ. અહીંયા સ્ટ્રીમિંગ થાય છે તો ક્યાંક એકો ના આવે. 1 મિનિટ. યસ, હરે કૃષ્ણ. સોરી ફોર ધ ઇન્કન્વીનિયન્સ બધાને. સો સોરી. તો લેટ મી જસ્ટ શેર માય સ્ક્રીન. યા, આપણો આ ચેપ્ટર નંબર 1, અર્જુન વિષાદ યોગ. સો યસ, તો હું ક્યાં હતી? તો યા, મહાભારતમાં 1,00,000 શ્લોક છે અને મહાભારતમાં ભીષ્મ પર્વ કરીને આવે છે એક પાર્ટ, તો એમાં આવે છે ભગવદ્ ગીતા, અને ભગવદ્ ગીતામાં છે 700 શ્લોકા. અને ભગવદ્ ગીતા શું છે? હરે કૃષ્ણ. એ સંવાદ છે કૃષ્ણ અને અર્જુનના વચ્ચે. હા, યસ. તો હવે આપણે જોઈએ કે ચેપ્ટર 1 નો સમરી શું છે. તો આપણે જ્યારે તમે આ લેવલ 1 કોર્સ કરો, તમને કોઈ પૂછે કે ભગવદ્ ગીતા ચેપ્ટર 1 માં તમે શું શીખ્યા, તો તમે કહી શકો એકદમ કોન્ફિડન્ટલી કે ચેપ્ટર 1 માં આપણે શું શીખીએ છીએ. તો આપણે આજે 5 સમરી આપું છું. તો પેલો શ્લોક કોણ છે? તો પેલો શ્લોક જ ધૃતરાષ્ટ્રનો છે, અને એ પેલો અને છેલ્લો શ્લોક છે આખા ભગવદ્ ગીતામાં ધૃતરાષ્ટ્રનો. તો એમાં એમની મનોસ્થિતિ આપણે સમજી શકીએ છીએ. પછીના શ્લોક છે 2 થી 11 શ્લોકના વચ્ચે દુર્યોધનની મનોસ્થિતિ, એનો ભય એમાં પ્રકટ થાય છે. પછી ત્રીજો શ્લોક શેનો છે? તો ત્રીજો પાર્ટ શું છે? તો એ છે 19th શ્લોક છે. 12 થી 19 શ્લોકમાં છે કે શંખ જ્યારે વાગે છે તો એની શું સ્થિતિ થાય છે બે પાર્ટીના વચ્ચે, જે બે યોદ્ધા હોય છે, બે જે કૌરવાસ ને પાંડવાસ, તો બેવનો મનોસ્થિતિ શું થાય છે જ્યારે શંખ વાગે છે. પછી 20 થી 27 આપણે જોશું કે અર્જુનનું નિરીક્ષણ શું છે, કે અર્જુન નિરીક્ષણ કરીને શું કરે છે. આ પેલો ચેપ્ટરનું નામ છે અર્જુન વિષાદ યોગ અને સૈન્યનું નિરીક્ષણ. તો અર્જુન વચ્ચે જયારે કહે છે ભગવાન શ્રી કૃષ્ણને કે તમે રથ અહીંયા લઈ આવો, મને નિરીક્ષણ કરવું છે કે કોણ કોણ મારા માટે લડવા માટે તૈયાર છે, એને હું જાણવું હતું. અને પછી જે છેલ્લો છે ભાગ 28 થી 46 શ્લોકા, એમાં આવે છે અર્જુનને યુદ્ધ ના કરવાના કારણો કેમ છે. તો અર્જુનને યુદ્ધ નહોતું કરવું, તો કેમ નહોતું કરવું એ આખા ચેપ્ટરમાં. હવે આપણે કહીશું કે આ ભગવદ્ ગીતામાં ફર્સ્ટ ચેપ્ટરમાં ભગવાન ક્યાંય જ્ઞાન નથી આપતા, ભગવાન એક શ્લોક નથી બોલતા, પણ આ સૌથી ઇમ્પોર્ટન્ટ ચેપ્ટર છે આખા ભગવદ્ ગીતાનો, કારણ કે આ ફાઉન્ડેશન છે જ્યાં ભગવાન અર્જુનને વિષાદમાં નાખે છે, એમને યોગ માયામાં નાખે છે કે એ બધું ભૂલી જાય અને એવા પ્રશ્ન પૂછે, અને એવી અસમંજસમાં આવી જાય કે એવા પ્રશ્ન પૂછે. તો હવે એ પ્રશ્ન કેમ પૂછે ભગવાને? તો એ આપણી માટે એકચ્યુઅલી આ બધા પ્રશ્ન પૂછે છે, કારણ કે આજના જીવનમાં આપણે કેટલા કન્ફ્યુઝનમાં હોય છે, કેટલા ડિલેમામાં હોય છે, કેટલો આપણા લાઈફના ચેલેન્જીસ હોય છે, તો આપણે કેવી રીતે ફેસ કરવાના છે, તો એ આન્સર્સ ભગવાન આપે છે ભગવદ્ ગીતામાં. તો એ આપણી માટે અર્જુનને એવા પોઝિશનમાં નાખે છે કે તાકી લીલા કરી શકે, અને અર્જુન પ્રશ્ન પૂછે ને આપણને એ જવાબ મળે એનો. તો એટલે આ ભગવદ્ ગીતા થાય છે. નહીં તો અર્જુન તો એકદમ જ્ઞાની હતા, એમને આ બધા જ્ઞાની કઈ જરૂરત નહોતી, પણ આપણા માટે ભગવાન એમને એવા વિષાદમાં નાખે છે. હવે આ છે કુરુક્ષેત્રનો આપણો દ્રશ્ય દેખાય છે. તો અહીંયા અર્જુન ભગવાનને કહે છે કે તમે રથ વચ્ચોવચ્ચ લઈ આવો, મારે આ બે સૈન્યનું નિરીક્ષણ કરવું છે. તો ત્યાં આ સેમ સીનમાં 3 અલગ અલગ તમને પ્રતિક્રિયાઓ દેખાડશે. તો ધૃતરાષ્ટ્રની શું પ્રતિક્રિયાઓ છે? એ ડાઉટફુલ હોય છે કે આ યુદ્ધમાં આ લોકો લડશે કે નહીં, જીતશું કે નહીં, હારશું કે શું થશે, એને ડાઉટ્સ આવે છે. અર્જુન શું થાય છે? અર્જુનને તો એકદમ શોક પ્રકટ થાય છે કે હું મારા જે ગુરુ છે દ્રોણાચાર્ય છે, સામે ભીષ્મ પિતામહ છે, મારા દાદા છે, મારા બધા ભાઈ બંધુઓ છે, મારા બધા સંબંધીઓ છે, હું એમને સામે કેવી રીતે લડી શકું, હું એમનો કેવી રીતે વધ કરી શકું. એ એવા કન્ફ્યુઝનમાં છે ને, એકદમ લેમેન્ટેશનમાં છે, એકદમ શોકમાં છે. એને એકદમ દુઃખ થાય છે કે હું મારા માટે, એટલે એક રાજ્ય માટે હું આટલું બધું નુકસાન કરું છું સામેવાળાનું, એને મારું જ નુકસાન થશે, એટલે આમાં મને મજા આવવાની છે. એટલે એકદમ શોક પ્રકટ કરે છે. ને ત્યાં જ દુર્યોધન એ ભયભીત થાય છે, એને ડર લાગે છે કે આ લોકોની એટલી સેના આટલી સરસ રીતે આ લોકો એકદમ ફોર્મ કરી છે, ખાલી 5 જણ છે પાંડવાસ, તો આ લોકો એટલી તૈયારીથી આવ્યા છે, તો એને ભય લાગે છે, કારણ કે એને તો રાજ્ય જોવે છે. તો આ 3 અલગ અલગ એક જ સીન છે, પણ 3 અલગ અલગ. અને આ ત્રણેયમાંથી પણ ભગવદ્ ગીતા જયારે બોલાણી હતી તો કોને ખાલી સંભળાણી હતી? ખાલી અર્જુનને ભગવદ્ ગીતા સંભળાણી છે. પણ આમાં હજી એક જણને પણ ભગવદ્ ગીતા ખબર પડી છે. કોણ છે? એ ધૃતરાષ્ટ્ર છે. એને કેવી રીતે ખબર પડી છે? સંજય થ્રુ.
તો હવે આપણે આગળ ક્વેશ્ચન પૂછીશું, તો તમે પ્લીઝ ચેટ બોક્સમાં પણ લખી શકો છો કે તમે હેન્ડ રેઝ કરીને પણ આન્સર આપી શકો છો. તો અત્યારના આપણે પેલો શ્લોક લે છે, તો જેને અનુવાદ લેવો હોય છે પ્લીઝ હેન્ડ રેઝ કરજો. ફર્સ્ટ અનુવાદ. ધૃતરાષ્ટ્ર ઉવાચ ધર્મક્ષેત્રે કુરુક્ષેત્રે સમવેતાયુયુત્સવઃ મામકાઃ પાંડવાશ્ચૈવ કિમ અકુર્વત સંજય. હરે કૃષ્ણ. કોણ અનુવાદ વાંચશે આનું પ્લીઝ? યસ યસ, રાજેન્દ્ર પ્રભુ. અનમ્યુટ કરી શકો છો. હા, અવાજ આવે છે ને? યસ સર, હરે કૃષ્ણ. ધૃતરાષ્ટ્રે કહ્યું, સંજય, કુરુક્ષેત્રના તીર્થસ્થાનના યુદ્ધની ઈચ્છાથી ભેગા થયા પછી મારા પુત્રો અને પાંડવોના પુત્રોએ શું કર્યું? હરે કૃષ્ણ. થેન્ક યુ પ્રભુજી. હરે કૃષ્ણ. યા તો અહીંયા ધૃતરાષ્ટ્ર શું પૂછે છે અને સંજયને પૂછે છે. તો સંજયને કેમ પૂછે છે એનો જવાબ મને ચેટ બોક્સમાં લખો, યા તમે અનમ્યુટ કરીને કહી શકો છો કે સંજય કોણ છે અને સંજયને કેમ પૂછે છે. સંજયને કેવી રીતે ખબર પડે છે મહાભારતની કે શું થાય છે, ત્યાં શું કુરુક્ષેત્રમાં શું થઈ રહ્યું છે? કોણ આનો જવાબ આપશે? હેન્ડ રેઝ કરી શકો છો યા ચેટ બોક્સમાં લખી શકો છો કે સંજયને કેવી રીતે ખબર પડે છે. તો અહીંયા ધૃતરાષ્ટ્ર શું પૂછે છે કે મામકા પાંડવા. યસ યસ માતાજી. સુભક્તિ માતાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. સંજયને વેદ વ્યાસે દિવ્ય દ્રષ્ટિ આપી હતી ને એટલે. હરી બોલ. યસ. તો સંજયને વેદ વ્યાસજીએ દિવ્ય દ્રષ્ટિ આપી હતી એટલે એને બધું દેખાતું હતું. આજના જમાનામાં આપણને લાઈવ ટેલિકાસ્ટ હમણાં દેખાય છે. કોઈ મેચ હોય કે કંઈક અવોર્ડ ફંક્શન હોય કે કંઈક લાઈવ, બધું લાઈવ ટેલિકાસ્ટ થાય છે આજકાલ. પણ ત્યારે 5000 વર્ષ પહેલા જયારે મહાભારત થઈ હતી તો ત્યારે આ લાઈવ ટેલિકાસ્ટ કેવી રીતે દેખાતી હતી? કારણ કે વેદ વ્યાસજીએ સંજયને દિવ્ય દ્રષ્ટિ આપી હતી. તો એટલે ભગવદ્ ગીતા એમને પણ સંભળાણી હતી. તો અર્જુનને સંભળાણી હતી, સંજયને સંભળાણી હતી, અને સંજય આખું લાઈવ કોમેન્ટ્રી આપી રહ્યા હતા ધૃતરાષ્ટ્રને. તો એટલે ધૃતરાષ્ટ્ર અને આ લોકો તો એમના ઘરે બેઠા હતા, એમના રાજ્યમાં બેઠા હતા અને કુરુક્ષેત્રમાં થઈ રહ્યું હતું આ તો વોર. તો ધૃતરાષ્ટ્ર શું પૂછે છે કે યુદ્ધ ભૂમિમાં મામકા પાંડવા એટલે મારા પુત્ર અને પાંડુના પુત્ર વચ્ચે શું થઈ રહ્યું છે, એ લોકો શું કરી રહ્યા છે. તો આજે તમે જોવા જાઓ તો કૌરવા અને પાંડવા એમ તો એક જ ઘરમાં છે, એક જ ફેમિલીમાં આવે. જેમ બે ભાઈઓના જે બે પુત્રો હોય તો એ લોકો તો એક જ ફેમિલીના કહેવાય, એક જ સરનેમ આવે, એક જ લાસ્ટ નેમ આવે. આ લોકો પણ ભારતવંશીય જ છે. તો એ કેમ એમ કહે છે કે મારા પુત્ર અને પાંડુના પુત્ર, તો એ આવી રીતે અલગ કરે છે. તો આમાં એની મનોસ્થિતિ દેખાય છે કે એ કેટલા બાયસ છે, કે એને પોતાના પક્ષપાત કરે છે કે મારા પુત્ર અલગ છે અને પાંડુના પુત્ર અલગ છે. જ્યારે પાંડુના પુત્ર એમના પિતાજી છે નહીં, તો આજે ધૃતરાષ્ટ્રની જ ફરજ બને છે કે એમને ભેગા રાખવાની, કે એમને ધ્યાન રાખવાનું. પણ અહીંયા શું કરે છે, એ બેને અલગ કરે છે. અને અહીંયા શંકા આવે છે કે શું થાય છે. કારણ કે શંકા કેમ આવે છે તો આપણે આજે હવે કારણો જોઈએ આગળ, કે એને શંકા શેના માટે થાય છે, કે શું થવાનું છે. તો આ બધા એના કન્ફ્યુઝન, આ બધા ક્વેશ્ચન કેમ આવે છે. ધૃતરાષ્ટ્ર તો દેખાતો નથી, તો અહીંયા આપણે એ જોઈએ છે. તો અગર આ એક જ ફેમિલીના છે તો આજે આપણે બધા મળીને રહીએ છીએ, મોટું કુટુંબ હોય છે, જોઈન્ટ ફેમિલી હોય છે. ગુજરાતીમાં તો ઘણું મોટું ફેમિલી હોય છે. તો આપણે બધા કેમ સંપીને રહીએ છીએ? કારણ કે જયારે આપણે સાથે રહીએ છીએ તો એકદમ મીઠાશ આવે છે આપણા જીવનમાં. એકદમ ફેમિલી જયારે ગેટ ટુગેધર હોય એટલે ફેમિલી સાથે રહેતો હોય તો એટલે એક સ્વીટ જેવું હોય, જેમાં આપણે દૂધમાં આપણે સાકર મિક્સ કરીએ તો એક મીઠાઈ બને છે. તો એવી રીતે અગર ધૃતરાષ્ટ્રએ યુધિષ્ઠિરને અપનાવી લીધું હોત, પાંડવાસને અપનાવી લીધું હોત તો શું થાત? એકદમ એક સારો પરિવાર જેવી રીતે લોકો રહેત. પણ અહીંયા એને શું કર્યું, અહીંયા એને દૂધમાં ખટાશ નાખીને પનીર આખું ફાડી નાખ્યું, દૂધ જ. જેમ અહીંયા વચ્ચેનો પિક્ચર જોઈ છે કે મામકા પાંડવા એટલે એને આખું અલગ જ કરી નાખ્યું. તો એની મેન્ટાલિટી આમાં દેખાય છે કે એ શું કરવા જાય છે. તો અહીંયા એટલે કહે છે કે મામકા પાંડવા કેમ મુકુર તો કે શું કરી રહ્યા છે. તો આનો જવાબ તો તમે આપી દીધો. યસ. તો હવે અહીંયા છે ને શંકા થાય છે. કેમ શંકા થાય છે? કારણ કે કુરુક્ષેત્રમાં યુદ્ધ થાય છે. તો કુરુક્ષેત્ર શું કહેવાય છે? કુરુક્ષેત્ર ધર્મક્ષેત્ર પણ કહેવાય છે. તો ધર્મક્ષેત્ર કેમ? કારણ કે ત્યાં પણ ઘણા તપસ્વીઓએ એકદમ ઘણી તપસ્યા યજ્ઞ બધા કર્યા હતા. તો એ એકદમ પવિત્ર સ્થાન છે, એકદમ ધર્મનું ક્ષેત્ર છે. બધા ધાર્મિક કાર્યો ત્યાં થયા હતા. અને જે સ્વર્ગના લોકો પણ છે એ લોકો પણ માને છે કે ધર્મક્ષેત્ર છે કુરુક્ષેત્ર. અને ધૃતરાષ્ટ્રને ખબર છે કે મારા પુત્રો તો
અધર્મી છે તો એ લોકો કેવી રીતે જીતી શકે, કારણ કે આ તો ધર્મનું ક્ષેત્ર છે. અને પાંડવાસ તો પહેલેથી જ એ લોકો ધર્મી હતા, અને પ્લસ એ લોકોના સાથે શ્રી કૃષ્ણ ભગવાન છે, તો એને ખબર છે કે જીતવાના તો એ લોકોના ચાન્સીસ વધારે છે. એટલે એને ઇન્સિક્યોરિટી આવે છે કે એકદમ એને એક શંકા આવે છે કે ક્યાંક મારા પુત્ર હારી ના જાય કે જીતી ના જાય, જીતી નહીં શકે તો શું થશે. એટલે એને ભય લાગે છે, તો ભયથી શું કરે છે એ લોકોને પક્ષપાત કરે છે, એ ફરક પાડે છે બેઉમાં કે આ પાંડુના પુત્ર છે ને આ મારા પુત્ર છે. અને એને એકદમ આસક્તિ છે, એને એકદમ અટેચમેન્ટ છે દુર્યોધનથી. એટલે એને જાણવું છે કે યુદ્ધ થવાનું છે કે નહીં, ક્યાંક આ લોકો કોમ્પ્રોમાઇઝ ના કરી નાખે, ક્યાંક આ લોકો એમ ના કરે વિચારે કે ભલે હવે આપણે નથી યુદ્ધ કરવું, આપણે આને રાજ્ય સોંપી દે, કંઈક એવું ના થઈ જાય. કારણ કે એને જોવે છે કે એનો જ પુત્ર આનો રાજા બને હસ્તિનાપુરનો. તો એટલે એને ઈ જોઈએ છે કે કેમ, કારણ કે એને અટેચમેન્ટ છે, એને આસક્તિ છે. આજે આપણે પણ ઘરમાં જોઈએ તો આપણે આપણા પુત્રોથી આસક્તિ છે આપણને કે આપણે સ્નેહ છે, આ બેમાં ફરક શું છે તમે ચેટ બોક્સમાં લખી શકો છો કે સ્નેહ અને આસક્તિનો ફરક શું આવે છે. અને એની ધૃતરાષ્ટ્ર શું છે, બધું મારું છે, આ મારું રાજ્ય છે, આ મારું પુત્ર છે, આ બધું મારું છે, આ મારું ધન છે. એને બધું આ મારું મારું જે છે એ મેન્ટાલિટી દેખાય છે આમાં, કે મારા પુત્ર તો આ મારું રાજ્ય, એટલે મારા રાજ્ય માટે આ લડી રહ્યા છે આ લોકો. તો આ બધું શું છે, આ બધું ભૌતિક જગતમાં જે આપણે મટીરિયલ ચીજો માટે પાછળ પડી રહ્યા છે. આજે આપણે પણ જીવનમાં આપણે મારું મારું કરીએ છીએ, એમાં આપણને શું શાંતિ મળે છે, સુખ મળે છે, શું છે. તો આ બધા આસક્તિના કારણે, આ મારું મારું ના કારણે આપણે શું કરી રહ્યા છે, આપણે બધું ઉલટું કરી રહ્યા છે. યસ, તો અહીંયા આસક્તિ અને સ્નેહ આ બેનો વચ્ચેનો ફરક તમે ચેટ બોક્સમાં લખી શકો છો. તો અહીંયા આપણે અગર આપણું પણ માઇન્ડ આપણે જોઈએ કે અગર આપણે પણ આવી રીતે દુર્યોધન જેવું માઇન્ડ હોય કે મને મારું જ હાસિલ કરું છું, હું જ છું, હું જ ગ્રેટ છું, તો આપણને ખબર પડે કે કેમ આપણે આવી વિચાર રાખીએ છીએ. કારણ કે ધૃતરાષ્ટ્ર અગર આપણને આપણા મમ્મી પપ્પાએ કાન ના પકડ્યા હોત કે આપણને સીધા રસ્તો ના દેખાડ્યો હોત, તો એ પણ આવી અટેચમેન્ટમાં આપણે પણ આવા ઊંધા રસ્તે જ ચાલવાના છે. તો આસક્તિ એટલે શું છે કે જયારે આપણે આપણા પુત્રને એ કઈ ખોટું કરતો હોય ને આપણે કે ના તું જે કરશે હું તારી પાછળ છું, હું તારી સાથે જ તારો સાથ આપીશ, વાંધો નહીં, તારે જે કરવું હોય તું કર, ભલે ખોટું કામે કરતો ને આપણે કે ના આપણે એના સાથે છે, તો એને આપણે આસક્તિ કહેવાય, કેમ આપણે અટેચ છે એમના સાથે. પણ અગર આપણે ખબર પડે કે આ ખોટું કામ કરે છે ને આપણે એનું કાન પકડીને આપણે એને વઢીને આપણે એને સમજાવે કે આ ખોટું કર્યું છે, તારે આવું ના કરવું જોઈએ, તો એને સ્નેહ કહેવાય. સ્નેહમાં આપણે સીધો રસ્તો, આપણે જે સાચું છે એ બતાવે છે. પણ આસક્તિમાં આપણે શું, એ ખોટું પણ કરતો હોય તો પણ આપણે ઢાંકીએ છીએ, તો એને આસક્તિ કહેવાય. અગર દુર્યોધનને પહેલેથી જ ધૃતરાષ્ટ્રે કીધું હોત કે તું આ ખોટું કરે છે, તો એને એ સીધે રસ્તે ચાલતો હોત. પણ વિદુર જયારે બોર્ન થવાનો હતો દુર્યોધન, ત્યારે વિદુરજી ઓલરેડી પ્રેડિક્ટ કર્યું હતું, ઓલરેડી કહી દીધું હતું કે આને તમે રાખો નહીં, આને મારી જ નાખો, આને કઈ જીવન આપો જ નહીં. કારણ કે ત્યારે એમને ખબર હતી કે આ રાક્ષસી પ્રવૃત્તિનો છે દુર્યોધન, અને એટલા બધા એવા બેડ ઓમેન્સ જે કહેવાય, એટલા અપશકુન એવા સાઇન્સ દેખાતા હતા જયારે એ બોર્ન થયો હતો. એ આપણે જયારે મહાભારત તમે વાંચ્યું હશે કે જોયું હશે, તેમાં આવેલું છે, લખેલું છે કે કેટલા કેટલા રોવાના અવાજ ને બધા ઓલા જેકલ્સના રોવાના અવાજ ને એવા બધા સાઇન્સ દેખાતા હતા જયારે દુર્યોધન બોર્ન થવાનો હતો. તો ત્યારે જ ના પાડી હતી વિદુર, કારણ કે વિદુર તો એકદમ જ્ઞાની હતા, તો એને તો ના પાડી હતી. પણ આ આસક્તિ અને અટેચમેન્ટ, અમારું પેલું પુત્ર છે, અમારા 100 પુત્રો થવાના છે, આ આસક્તિના કારણે એને જન્મ આપ્યો. અને અગર ધૃતરાષ્ટ્રએ યુધિષ્ઠિરને આપી દીધું હોત સામેથી, રાજી ખુશી આપી દીધું હોત, તો શું થાત, તો હસ્તિનાપુરનું શું હાલત હોત, અને શું આખું રાજ્યનું કેવું હોત અગર એને આપી દીધું, તો શું થાત આમાં. જો બધું બરાબર એમનો હિસ્સો આપી દીધો હોત તો એનો શું રિઝલ્ટ આવત. તમે ચેટ બોક્સમાં લખી શકો છો. હરે કૃષ્ણ. તો હવે આપણે આગળ વધીએ. પશ્યતામ પાંડુપુત્રાણામ આચાર્ય મહતીમ ચ મૂમ વ્યુઢામ દ્રુપદ પુત્રેણ તવ શિષ્યેન ધીમતા. તો અહીંયા આપણે દેખાય છે કે આ કેવી રીતે એકદમ ભયભીત થઈને કોના પાસે આવે છે, એમનો ગુરુ કોણ છે, પ્લીઝ હેન્ડ રેઝ કરીને કહેજો, યા તો ચેટ બોક્સમાં લખજો આ કોણ છે, કોનો ફોટો છે. યસ માતાજી, હરે કૃષ્ણ. ગુરુ દ્રોણ. હા, ગુરુ દ્રોણ. માતાજી તમે અનુવાદ લઈ લેજો પ્લીઝ. હરે કૃષ્ણ માતાજી.
હે મારા ગુરુ, જુઓ પાંડુના પુત્રોની મોટી સેના તમારા બુદ્ધિશાળી શિષ્ય દ્રુપદના પુત્ર દ્વારા આટલી કુશળતાપૂર્વક ગોઠવવામાં આવી છે. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ, હરિ બોલ. થેન્ક યુ માતાજી. તો હવે અહીંયા દુર્યોધને એક ટોન્ટ મારે છે એમના ગુરુને. ગુરુ કોણ છે? દ્રોણાચાર્ય. તો એ ગુરુ દ્રોણાચાર્યને શું ટોન્ટ મારે છે કે તમારો પુત્ર, તમારો શિષ્ય કોણ? દ્રુપદનો પુત્ર. તો હવે આવી રીતે ટોન્ટ કેમ મારે છે? દ્રુપદનો પુત્ર કોણ છે? શું નામ છે એનું? અનમ્યુટ કરીને કહેજો યા તો ચેટ બોક્સમાં લખજો. હરિ બોલ. યસ માતાજી. યસ, દૃષ્ટદ્યુમ્ન. યા તો એને એમ કેમ ના કીધું કે દૃષ્ટદ્યુમ્ન ને જો આવી રીતે સેનાઓ ઉભી કરી છે, એને એમ કેમ કીધું તમારા શિષ્ય દ્રુપદ પુત્ર? તો આમાં પણ એક સ્ટોરી છે. તો દ્રુપદ પુત્ર કેમ કીધું? કારણ કે દ્રોણાચાર્ય અને દ્રુપદ જ્યારે નાના હતા ત્યારે એ લોકો ખાસ મિત્ર હતા. અને ત્યારે એવી રીતે એ લોકોની વાત થઈ હતી કે દ્રુપદે એમને એક પ્રોમિસ કર્યું હતું કે જયારે હું મોટો થઈશ ને હું તને મારું અડધો રાજ્ય આપી દઈશ. દ્રુપદ કોણ હતો? એ એક રાજકુમાર હતા અને દ્રોણાચાર્ય તો એક બ્રાહ્મણ હતા. તો એ બ્રાહ્મણ તો એવા નિર્ધન હોય, એ લોકો ગરીબ હોય, એ લોકોને કઈ આવું બધું મોમાયાનું કઈ હોય નહીં. એ લોકોને કઈ રાજ્ય ને એવું બધું ના હોય. એ લોકો બસ જ્ઞાન આપે, મોટા થાય જ્ઞાન આપે, એ જ એ લોકોની ફરજ છે. પછી પૈસા હોય ના હોય એ લોકોનું કઈ લુકઆઉટ નથી. એ લોકો તો દીક્ષા ઉપર જીતા હોય કે કોઈ દાન દીક્ષા કરે તો એ લોકો માટે સંતુષ્ટ હોય એમાં. તો એમને કઈ રાજ્યનું પણ આવી રીતે નાના જયારે આપણે ફ્રેન્ડ્સ આપણે કહીએ ને કે આપણે મોટા થશું તો આપણે અહીંયા જશું, આપણે આવી રીતે રહીશું, તો એવી રીતે જ દ્રુપદે કહી દીધું કે હું તને મારો આખો અડધો રાજ્ય આપીશ અને એ તારું વચન છે, હું તને વચન આપું છું. તો એવો વચન આપ્યો હતો દ્રુપદને. પછી તો મોટા થઈ ગયા, એ રાજા બની ગયા ને દ્રોણાચાર્ય તો આચાર્ય બની ગયા. પછી જયારે એમનો પુત્ર થયો તો એમનો પુત્રનું નામ શું છે? તમે ચાટમાં લખી શકો યા અનમ્યુટ કરીને બોલી શકો છો. તો દ્રોણાચાર્યનો પુત્ર શું છે? યસ પ્રભુજી. અશ્વત્થામા. યસ, હરી બોલ. અશ્વત્થામા. તો જયારે અશ્વત્થામા થયા તો ત્યારે જયારે નાના હતા તો ત્યારે દ્રોણાચાર્યએ જોયું કે કોઈક એમને દૂધના બદલે લોટનું પાણી પીવડાવી રહ્યા હતા. કારણ કે એમની પાસે દૂધના પૈસા નહોતા તો લોટનું પાણી યા તો ચૂનાનું પાણી બનાવીને પીવડાવી રહ્યા હતા. તો ત્યારે દ્રોણાચાર્યને રિયલાઇઝ થયું કે હું મારા પુત્રને એક દૂધ પણ નથી આપી શકતો, તો હું આટલો નિર્ધન છું. તો ત્યારે એમને યાદ આવ્યું દ્રુપદનું એ વચન કે હું તને મારો અડધો રાજ્ય આપીશ. તો એને અડધો રાજ્ય નહોતો જોતો, એમને હતું કે ગાય કે 2 ગાયો આપી દઈ તો એ ઇનફ છે એમના માટે. તો એ ગયા એમના ફ્રેન્ડ પાસે, દ્રુપદ પાસે, ને દ્રુપદને પૂછ્યું કે તને યાદ છે આપણે જયારે નાના હતા આપણે ખાસ મિત્ર હતા, આપણે પ્રથમ મિત્ર હતા અને તે મને એક વચન આપ્યો હતો કે તું તારો અડધો રાજ્ય મને આપીશ. તો ત્યારે તરત દ્રુપદે એકદમ ગુસ્સામાં કીધું, શું હું તારો ફ્રેન્ડ છું, તું તો આટલો ગરીબ છો, ફ્રેન્ડશિપ તો સમાનતામાં હોય, મિત્રતા તો સમાનતામાં હોય, તું કોણ છો? તું તો એક ગરીબ બ્રાહ્મણ છું, હું તને ક્યાં રાજ્ય આપવાનું, જ્યાં નીકળી જાય અહીંયાથી તું. એમ કરીને એમને ઇન્સલ્ટ કર્યું. તો દ્રોણાચાર્યને એ બહુ ખરાબ લાગ્યું. તો એને કીધું કે હું તારો આટલો તને ઘમંડ આવી ગયો છે, તું આટલો રાજા બની ગયો, તને આટલો ઘમંડ આવી ગયો છે, એનો ઘમંડ આવી ગયો છે? સોરી, હરે કૃષ્ણ. તો એ એકદમ દુઃખી થઈ ગયા અને એ પાછા ગયા કૌરવા પાસે. કારણ કે કૌરવ બધા એમના શિષ્ય જ હતા. તો એ કીધું જા આ લોકોથી યુદ્ધ કરીને બંદી બનાવીને લાવો દ્રુપદને. તો પેલા તો કૌરવાસ ગયા, દુર્યોધન ગયો, તો એ લોકો 100 કરવા તો બંદી બની ગયા પોતે જ. દ્રુપદે એ લોકોને જ બંદી બનાવી નાખ્યા. પછી પાંડવા પાસે ગયા દ્રોણાચાર્ય. તો ત્યારે પાંડવા તો એકલો અર્જુન એકલાએ બધા કૌરવાને પેલા છોડાવ્યો અને દ્રુપદને બંદી બનાવીને લઈ આવ્યો દ્રોણાચાર્ય સામે કે હાલો ગુરુજી આ તમારા ચરણોને રાખું છું. કારણ કે ગુરુનો આદેશ પાલન કરવું પડે, એ રીતે લઈ આવ્યો. તો ત્યારે દ્રોણાચાર્ય શું કર્યું? દ્રુપદને કીધું જા તને હું માફ કરું છું. આજે એક ક્ષત્રિયને તમે ગળો કાપી દો ને યુદ્ધમાં એને ચાલે, પણ અગર એમને માફ કરી દો તો એ તો મૃત્યુથી પણ મોટું અપમાન કહેવાય ક્ષત્રિય માટે. તો દ્રુપદ તો એકદમ તિલમિલાઈ ગયો, એકદમ ઇન્સલ્ટ લાગ્યું કે આ તમારું એકદમ ઘોર અપમાન થઈ ગયું છે. તો એટલે એને એક પ્રતિજ્ઞા લીધી કે હું હવે એક પુત્ર નો ઉત્પન્ન કરીશ. ક્યાંથી? યજ્ઞથી. તો એને યજ્ઞ, મોટો યજ્ઞ કર્યો. તો એમાંથી એને 2 સંતાન થઈ. તો પેલું કોણ હતું? પેલી સંતાન કોણ હતી? દ્રૌપદી. હરી બોલ. યસ. તો પેલી હતી દ્રૌપદી. તો દ્રૌપદી પોતે દિવ્ય હતી, એ તો અગ્નિમાંથી આવેલી છે. અને પછી બીજા હતા દૃષ્ટદ્યુમ્ન.
તો એટલે આ દૃષ્ટદ્યુમ્ન બોલતો નથી, કે છે દ્રુપદ પુત્ર. કેમ એ ટોન્ટ મારે છે ગુરુ દ્રોણને, દુર્યોધન, કે જો તમારો શિષ્ય દ્રુપદનો પુત્ર, કે તમે પણ એને ટ્રેનિંગ આપી હતી. આજે દ્રોણાચાર્ય તો એક બ્રાહ્મણ હતા અને એ કોઈને પણ ટ્રેનિંગ આપે, એ કઈ પક્ષપાત ના કરે. તો જયારે દ્રુપદ પણ એમને દૃષ્ટદ્યુમ્ન શેના માટે એને ઉત્પન્ન કર્યો, દ્રોણાચાર્યનો વધ કરવા માટે. તો પણ એની ટ્રેનિંગ માટે પણ એ પોતે દ્રોણાચાર્ય પાસે જ જાય છે, કે મારા પુત્રને પણ તમે જ ટ્રેન કરશો. અને દ્રોણાચાર્યને ખબર પણ છે કે આ પુત્ર એના માટે જ આવ્યો છે, એમના વધ કરવા માટે, તો પણ એને ટ્રેનિંગ આપે છે. એટલે એકલા કેવા આચાર્ય, શ્રેષ્ઠ આચાર્ય કહેવાય, કે જે પક્ષપાત નથી કરતા પણ એ ઇક્વલ ટ્રેનિંગ આપે છે. તો એના શિષ્ય શું કરે છે, આખી એક આર્મી ઉભી કરે છે પાંડવા સાથે મળીને એને જ વધ કરવા માટે. તો એટલે એ દુર્યોધન એ ટોન્ટ અહીંયા મારે છે. તો એકદમ એનું અહીંયા મેન્ટાલિટી દેખાય છે દુર્યોધન કેવો છે, કે જયારે એનો ફાયદો આવે ત્યારે કેવી રીતે વાત કરે છે, અને જયારે એનું નુકસાન થાય છે તો એ કેવી રીતે વાત કરે છે. તો અહીંયા એનું પોલિટિકલ બિહેવિયર દેખાય છે આપણે. પછી આગળ, યસ, આ કોણ વાંચશે સ્લાઇડ? પ્લીઝ હેન્ડ રેઝ કરજો જેને વાંચવું હોય. હરે કૃષ્ણ. યસ અલકા માતાજી, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. દ્રોણાચાર્ય પાંડવો સાથે આ વખતે હળવાશ નહીં દાખવે તેની ખાતરી કરવા માટે દૃષ્ટદ્યુમ્નને દ્રુપદ પુત્રેણ, દ્રુપદનો પુત્ર દ્રોણનો શત્રુ કહે છે. તેણે પાંડવ પક્ષના તમામ મહાન નાયકોનો ઉલ્લેખ કર્યો, જેથી દ્રોણાચાર્ય યુદ્ધને ગંભીરતાથી લે. તે કહે છે કે ભીમ અને અર્જુનની જેવા જ બીજા મહારથી છે. પોતાના તરફથી મહાન નાયકોના નામનો ઉલ્લેખ કરતી વખતે તેમણે ભીષ્મ પહેલા દ્રોણાચાર્યના નામનો ઉલ્લેખ કર્યો, જેઓ સૌથી મોટા હતા. કારણ કે ક્ષત્રિયના નામનો ઉલ્લેખ કરતા પહેલા બ્રાહ્મણના નામનો ઉલ્લેખ કરવો એ સ્વીકાર્ય શિષ્ટાચાર છે. તેમણે મુખ્ય કપ્તાન તરીકે કૃપાચાર્ય, દ્રોણાચાર્યના શાળા અને અશ્વત્થામા દ્રોણાચાર્યના પુત્રના નામનો વધુ ઉલ્લેખ કર્યો. તેણે વિકર્ણ, દુર્યોધનના સૌથી નાનો ભાઈના નામનો ઉલ્લેખ કર્યો. જો કે તે મહારથી ન હતો, તેને તેની તરફે લડવા માટે પ્રેરિત કરવા માટે, કારણ કે કૌરવના પક્ષમાંથી એક જ એકલા હતા જેમણે દ્રૌપદીના વસ્ત્રહરણની ઘટનાનો વિરોધ કર્યો હતો. તેણે કહ્યું, બીજા ઘણા એવા વીરો છે જેઓ મારા ખાતર પોતાનો જીવ આપવા તૈયાર છે, શસ્ત્રોથી સજ્જ છે અને લશ્કરી વિજ્ઞાનમાં અનુભવી છે. અમારી શક્તિ અમાપ છે અને અમે દાદા ભીષ્મ દ્વારા સંપૂર્ણ રીતે સુરક્ષિત છીએ, જ્યારે ભીષ્મ દ્વારા સાવચેતીપૂર્વક રક્ષિત પાંડવોની શક્તિ મર્યાદિત છે. અપર્યાપ્ત શબ્દ અહીં વપરાયો છે, જેનો અર્થ થાય છે પૂર્ણ અને અપૂર્ણ. દ્રોણાચાર્ય સેનાને અધૂરી અને ભીષ્મે તેને પૂર્ણ તરીકે સાંભળી હતી. આ રીતે નિષ્ણાત રાજદ્વારી દુર્યોધને ભીષ્મ સેનાપતિ અને દ્રોણ લશ્કરી ગુરુ બંનેને અપર્યાપ્ત શબ્દથી પ્રોત્સાહિત કર્યા. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરિ બોલ. થેન્ક યુ માતાજી. તો હવે અહીંયા આપણને દેખાય છે આખું એનું પોલિટિકલ બિહેવિયર. તો અહીંયા જે માતાજી આખું વાંચ્યું સરસ રીતે, તો અહીંયા શું દેખાડે છે? તો પહેલા આપણે ફર્સ્ટ 1.3 માં જોયું કે એના ટોન્ટ મારે છે કે આ દ્રુપદ પુત્ર, એટલે દેખાડે છે કે આ જો તમારો જ દુશ્મનનો છોકરો આજે તમારી સામે ઉભો છે, તો આ તમે કેવી મોટી ભૂલ કરી. પછી શું કરે છે? પછી એને ખબર પડી કે હવે આ જરાક એને મિસ્ટેક થઈ ગઈ, તો એ શું મહારથીઓના નામ લે છે. અહીંયા શું લે છે? 1.4 માં ભીમનું નામ પેલા લે છે. કેમ ભીમનું નામ પેલા લે છે? યુધિષ્ઠિર મોટા ભાઈ છે, પણ ભીમનું નામ પેલા કેમ લે છે? કારણ કે ભીમે પ્રતિજ્ઞા લીધી હતી કે એ 100 ને 100 કૌરવોને વધ કરશે, અને એને સૌથી મોટો ભય ભીમથી જ હતો. નાનેથી એને ભીમથી જ ઈર્ષા હતી. પછી અને કારણ કે ભીમ એવા હતા પણ કે એ જ દુર્યોધનના ટક્કરમાં આવી શકે. પછી પોતાના તરફથી જયારે ભૂલ થઈ ગઈ કે એને ટોન્ટ મારીને હતું, પછી શું કરે છે? જયારે એ નામ પણ લે છે તો પેલા દ્રોણાચાર્યનું નામ લે છે, પછી ભીષ્મ પિતામહનું નામ લે છે. તો આ હરેક ચીજમાં પણ એક મિનિંગ છે, કારણ કે પેલા ક્ષત્રિયનું નામ લેવાનું થી પેલા બ્રાહ્મણનું અગર જયારે નામ લે, ગુરુનું નામ લે, તો એ સર્વશ્રેષ્ઠ કહેવાય છે. અને એ પણ ખબર છે કે અગર ગુરુનું પેલા નામ લઈશ તો ભીષ્મ પિતામહ તો આપણા દાદા છે, એમ ખોટું લગાડશે નહીં. એટલે એ પછી આવી રીતે જરાક મસ્કા પાલિશ લગાડે છે કે પેલા દ્રોણાચાર્યનું નામ લે છે અને પછી ભીષ્મ પિતામહનું નામ લે છે. અને કૃપાચાર્યનું પણ નામ કેમ લે છે? કારણ કે કૃપાચાર્ય દ્રોણાચાર્યના શાળા હતા. કૃપી, એ જે કૃપાચાર્યની બેન છે, એ દ્રોણાચાર્યની પત્ની હતી.
એટલે ઈ એવી રીતે નામ લે છે. પછી વિકર્ણનું પણ નામ લે છે. આજે વિકર્ણ કંઈક મહારથી નથી, પણ વિકર્ણનું નામ કેમ લે છે? કારણ કે વિકર્ણ સૌથી એને જ એક માત્ર કૌરવમાંથી એક માત્ર હતો ભાઈ, જેને દ્રૌપદીનું વસ્ત્રહરણ ના ખિલાફ ઉભો થયો હતો અને એને એનું સાઈડ લીધું હતું. તો એટલે એને પણ મોટિવેટ કરવા માટે કે તું પણ હવે અમારી માટે લડ, એ લોકો માટે કઈ તું નમી નહીં જાતો, એના માટે એને વિકર્ણનું પણ નામ લે છે. તો એવી રીતે જે બધા નામ લે છે એક સિક્વન્સમાં, એ બધામાં એક મિનિંગ, એક હિડન મિનિંગ છે. એ આખું એનું પોલિટિકલ બિહેવિયર એમાં દેખાય છે. તો પછી લાસ્ટમાં એ બધાને આમ શાંત કરવા માટે કે ભીષ્મ પિતામહને પણ એક કહી દે છે કે તમારો સૌથી લાડલો અર્જુન છે, ખબર છે બધાને, ને દ્રોણાચાર્યનો પણ લાડલો અર્જુન છે, સૌથી પ્રિય શિષ્ય છે, પણ હવે તમે લોકો ઝૂકતા નહીં, હવે તમે મારી સાઈડ લેજો, હવે તમે એનાથી અટેચ નહીં રહેતા, એનાથી આસક્તિ નહીં રાખતા, હવે તમે સેના માટે તમે અહીંયા ઉભા છો, કુરુક્ષેત્રના યુદ્ધ માટે, એનું તમારું ફર્જ હવે નિભાવજો. તો એવી રીતે બેલેન્સ કરે છે બોલીને. તો દુર્યોધન પણ એમ ચાલાક હતો કાફી. યસ, તો હવે અહીંયા આપણે જોયા. તો હવે આ 6 જે કહેવાય છે અતાતીના એટલે જે આવા 6 લોકો હોય, આપણે એનું વધ કરી શકે છે. કે જે લોકો આવા 6 કામ કરે છે, ખોટા કામ, તો એનું આપણે વધ કરી શકે છે. તો એવા 6 કેવા લોકો છે? તો જે ઝેર આપનાર હોય છે. તો આપણે જોયું કે મહાભારતમાં તમે જોયું હશે કે જયારે ભીમ નાના હતા, તો ત્યારે દુર્યોધને એના ખીરમાં ઝેર મળાવી નાખ્યું હતું અને એને પાણીમાં ફેંકી દીધું હતું. તો એટલે ઈ પણ એક અતાયતી ન કહેવાય કે એને મારી શકીએ છે, કારણ કે એને ખોટું કામ કર્યું છે. પછી બીજો છે આગ જે લગાડે કોઈ ઘરમાં. તો મહાભારતમાં પણ જોયું છું કે એ લોકોને એક લાખનો ઘર બનાવીને આપ્યો હતો વારના વ્રતમાં આ લોકોએ, દુર્યોધને, કૌરવાએ પાંડવાસ માટે, કે એ લોકો પાંડવા જાય બધા કુંતી માતા સાથે ત્યાં રહે, પણ શું હતું એ લોકોનો પાછળનો મકસદ એ હતું કે એને આગ લગાડી નાખે, કારણ કે લાખનું ઘર હતું. તો જે ઘરને આગ લગાડે એ લોકોને પણ આપણે મારી શકીએ છીએ. પછી બીજું છે ઘાતક જે હોય શાસ્ત્રોથી અગર જે હત્યા કરે છે, તો એને પણ આપણે મારી શકીએ છીએ. તો આ લોકો તો ઘણા એવા કાર્ય કર્યા હતા, આગ લગાડી દીધી ઘરમાં, પણ આ લોકો તો બચી ગયા. આ લોકોને ખબર પડી ગઈ હતી. વિદુરે સહી ટાઈમ ઉપર યુધિષ્ઠિર મહારાજને ક્લુ આપી દીધો હતો કે તમે હવે આ ઘરમાંથી નીકળી જાજો. પછી જે બીજાનું ધન સંપત્તિ લઈ લે, પછી બીજાની પત્નીને જે કિડનેપ કરે, તો બીજાની પત્નીની કિડનેપ એટલે જે દ્યુત ક્રીડા થઈ હતી, જે ઓલી ગેમ્બલિંગ મેચ થઈ હતી, એમાં આ લોકો હારી ગયા હતા દ્રૌપદીને. તો અને પછી બીજી વાર જયદ્રથ પણ જે હતો, જે આ લોકોનું બનેવી થાય, એ પણ દ્રૌપદીને કિડનેપ કરી ગયો હતો. તો એવા લોકોને પણ આ લોકો મારી શકે છે. તો આ 6 જણ છે. અને જે બીજાની સંપત્તિ લઈ, જે બીજાની પ્રોપર્ટી લઈ લે. તો હવે હસ્તિનાપુરમાં પણ યુધિષ્ઠિર મહારાજનો પણ હક હતો, પણ એ પણ આ લોકોએ લઈ લીધો હતો, આખી એ લોકોની સંપત્તિ લઈ લીધી. તો આ 6 કારણ છે જેનાથી આ લોકોને આપણે મારી શકીએ. આપણા લાઈફમાં એઝ અ કોમન મેન આપણે ના મારી શકીએ, કારણ કે હવે આપણા પાસે જસ્ટિસ છે, એક લો છે જે આપણે ફોલો કરવાનો છે. પણ જે આ 6 ચીજો આપણા સાથે થાય, તો આપણે પોલીસ પાસે જઈ શકીએ, આપણે કોર્ટમાં જઈ શકીએ, આપણે લડી શકીએ છીએ એના માટે. તો એવા 6 કારણો છે. હવે યસ, આ છે 1.19. સઘોષોધાત રાષ્ટ્રાનાં હૃદયાની વ્યદારયત નભશ્ચ પૃથ્વીં ચૈવ તુમુલો ભ્યનુદયાન. હરે કૃષ્ણ. કોણ અનુવાદ લેશે? યસ, હેન્ડ રેઝ કરજો. હરે કૃષ્ણ પ્રીતિ માતાજી. યસ માતા, તમારો અવાજ નથી. આ અલગ અલગ શંખના ફૂંકાવાથી ખળભળાટ મચી ગયો અને આ રીતે આકાશમાં અને પૃથ્વી પર બંને કંપન પામતા તે ધૃતરાષ્ટ્રના પુત્રોના હૃદયને વિખેરી નાખે છે. આવું કેમ થાય છે? યસ, હરી બોલ. હરે કૃષ્ણ માતાજી. થેન્ક યુ. હરે કૃષ્ણ. આવું કેમ થાય છે ચાર્ટમાં લખજો. તો જયારે આ શંખ ના હોય, જયારે શંખ વાગે છે, તો એક ત્યારના જમાનામાં જયારે યુદ્ધ થતું હતું, તો પેલા શંખનાદ થાય કે એ લોકો એક સાઇન આપે કે હવે આપણે યુદ્ધ શરૂ કરશું. હવે આજકાલ તો એવું કઈ છે નહીં, બસ ચાલુ થઈ જાય છે વોર. ક્યાંકથી બોમ્બ આવી જાય, ક્યાંકથી શું ફૂટે કઈ ખબર નથી. પણ ત્યારે
વોરમાં પણ એકદમ એટિકેટ્સ થી આ લોકો વોર કરતા હતા, એકદમ સિસ્ટમેટિક હતું, એકદમ ડિસિપ્લિન થી થતું હતું. તો પેલા શું હતું, શંખનાદ. તો પેલા તો કૌરવા સ્ત્રી ભીષ્મ પિતામહ ને એ લોકો બધા શંખનાદ કર્યો. તો એમાં કઈ પાંડવાની જે આર્મી હતી એમાં એ લોકોને કઈ એટલું કઈ ડર કે કઈ ફરક જ ના પડ્યો કે હા એ તો શંખનાદ. પણ જેવો આ લોકોએ શંખનાદ કર્યા, કૃષ્ણ ભગવાન, અર્જુન, યુધિષ્ઠિર, ભીમ, આ લોકોએ જયારે શંખનાદ કર્યા તો શું હાલત થઈ, તો આખું ધરતી આસમાન બધું કાંપી ગયું હતું, એટલું થરથરાટ થઈ ગઈ હતી એ લોકોના ખાલી શંખનાદ થી. ને ઈ થરથરાટ થી, ઈ શંખનાદ થી શું થયું હતી પ્રતિક્રિયા, કે કૌરવના બધાના હાર્ટ બેસી ગયા, બધાના દિલ એકદમ બેસી ગયા, એકદમ બધાનો હાર્ટ શેટર થઈ ગયું, એકદમ બધા ભયભીત થઈ ગયા. અને ઘણા લોકો તો મરી પણ ગયા, એટલો એમને હાર્ટ એટેક જ આવી ગયો સાંભળીને, એટલો જોરનો શંખનાદ, એટલો એકદમ વાઇબ્રન્ટ હતો કે ઘણા લોકોને તો હાર્ટ એટેક આવી ગયો, કોઈ તો ભાગી ગયા, કોઈ તો ત્યાં જ પડી ગયા. એટલે અને આખી ધરતી આસમાન બધું હલવા માંડ્યું. કેમ? કારણ કે આ બધા જે દિવ્ય હતા, આ બધા પાયસ હતા, આ બધા ધર્મી લોકો હતા. તો ધર્મી લોકોનો શંખનાદથી અધર્મી લોકો એકદમ ડરી ગયા. તો હવે આપણે જોશું કે કારણો, તો આ લોકોના જીતવાના કારણો શું હતા, કે આ લોકો જીતવાના જ છે. એ તો બધાને ખબર હતી કે પાંડવાસ આપણા મહાભારત જીતવાના છે, કે મહાભારત જીતી ગયા. તો એ કેમ જીતી ગયા? તો આ બધા વિજયના કારણ શું હતા? તો પેલો તો હતો સ્વયં Yes. કૃષ્ણ ભગવાન સારથી હતા. યસ, હરી બોલ, હરે પછી કૃષ્ણ. એક કપી ધ્વજ હતો, કપીનો ધ્વજ હતો. હા, પછી જ્યાં કૃષ્ણ હોય છે ત્યાં જ લક્ષ્મી હોય છે, એટલે લક્ષ્મી માતાજીનો વાસ હોય છે. યસ. બીજો શંકર ભગવાને એમને ગાંડીવ હરે શસ્ત્ર આપ્યું હતું, પશુપતાસ્ત્ર. યસ, હરી બોલ. આ યુદ્ધ થયું તે દિવસે મોક્ષદા એકાદશી હતી. યસ, આજે પણ એકાદશી છે. હા. હરી બોલ. ચલો, ગ્રેટ. હજી એક બે કારણ હમણાં જ આપણે હરે કૃષ્ણ. દિવ્યરથ હતો. ધર્મક્ષેત્ર ગાંડીવ હા ધનુષ હતું જે શિવજી આપેલું હતું, પશુપતાસ્ત્ર. અને હા તખ્ત જીવિતા જે નેગેટિવ પોઈન્ટ છે, જે યસ હા દુર્યોધન બોલેલા હતા. હા, યસ દુર્યોધને એવું કહ્યું હતું, આ લોકો મારા માટે જીવ આપવા તૈયાર છે. એવું તૈયાર નતા છે. બોલ્યા કે એ હા લોકો સામેવાળાની સેનામાંથી જીવ લેવા તૈયાર છે. સેવા દે, એક્ઝેક્ટલી. હા, હરી બોલ, હરી બોલ. યસ. યસ, તો આપણે જોઈએ બધા કારણો. હરી બોલ, બધાને આ કારણો ખબર છે. વાવ, મારું કામ આસાન થઈ ગયું અહીંયા. તો ધર્મક્ષેત્ર, પેલા તો આ ધર્મક્ષેત્ર હતું, ક્યાં ધર્મનું જ બધું હતું અહીંયા, એટલે આ લોકો ધર્મી હતા. તો એક કારણ એ જ હતું કે આ લોકો તો ધર્મી છે ને ધર્મક્ષેત્રમાં યુદ્ધ થવાનું છે. તો એ એક કારણ હતું. પછી દૈવી રથ, આ રથ જે છે એ અગ્નિદેવે આપેલું હતું. ને આ રથ એવું છે કે આ કોઈ પણ દિશામાં ક્યારે પણ જઈ શકે, ઈસ્ટ, વેસ્ટ, નોર્થ, સાઉથ, કોઈ પણ લોકમાં, ત્રણેય લોકમાં ક્યાંય પણ જઈ શકે, એવો દૈવી રથ છે આ. પછી કપિધ્વજ, જેમ એક માતાજી કીધું કપિધ્વજ, કારણ કે અહીંયા કપિધ્વજ એટલે હનુમાનજી, સ્વયં હનુમાનજી વિરાજમાન હતા આ ધ્વજ ઉપર. આ કેમ હતું? તો આ પણ આપણને આગળ આવશે કેમ હતું. આ તમે લેવલ 2 કરશો તો એમાં ડિટેલમાં ડિસ્કશન આવશે કે હનુમાનજીનો શું રોલ છે અહીંયા. અને તમે જયારે ભાવાર્થ વાંચશો આ ભગવદ્ ગીતાના ફર્સ્ટ ચેપ્ટર, એમાં પણ પ્રભુપાદ એકદમ સરસ રીતે લખેલું છે, બધા ચીજનું એટલું ડિટેલમાં એક્સપ્લેનેશન આપેલું છે આ ભગવદ્ ગીતામાં. તો આપણે જયારે કહીએ છીએ ભગવદ્ ગીતા તમારી પાસે જે છે તો એ એઝ ઇટ ઇઝ હોવી જોઈએ. આ હું પોઈન્ટ પેલા કહેતા ભૂલી ગઈ કે તમે જયારે ભગવદ્ ગીતાનો આ કોર્સ કરો છો તો તમારી પાસે ભગવદ્ ગીતા એઝ ઇટ ઇઝ જે ઇસ્કોનની છે યથારૂપ એ હોવી જોઈએ, જરૂરી છે. કારણ કે એમાં જે રીતે ડિસ્ક્રિપ્શન આપેલું છે, પેલા તો આવ્યો છે શ્લોકા સંસ્કૃતમાં, પછી એનું ગુજરાતીમાં ટ્રાન્સલેશન છે શ્લોકાનું, પછી એના જે મિનિંગ્સ છે, એક એક વર્ડ નું મિનિંગ છે, શ્લોકા એક એક વર્ડ સંસ્કૃતના એનું ગુજરાતીમાં મિનિંગ આપેલું છે, પછી તો અનુવાદ છે ગુજરાતીમાં, અને પછી જે ભાવાર્થ છે ડિટેલમાં. હું હજી બોલું છું, મે બી હું એક બે પોઈન્ટ મિસ કરી જાઉં, પણ ભાવાર્થમાં જે તમે વગર પોતે વાંચશો તો બધું ડિટેલમાં આપેલું છે. અને તમે જયારે મને સાંભળીને પછી વાંચશો તો તમારું રિયલાઇઝેશન જ અલગ હશે. આજે મેં 10 વર્ષ પહેલા ભગવદ્ ગીતા લીધેલી છે, પણ મેં ખોલી છે 2021માં. ને 2021માં મેં જયારે ખોલી, 2020માં ખોલી હતી કોવિડ વખતે, મેં પેલો ચેપ્ટર પણ નતો વાંચ્યો ને મને કંઈક સમજાણું જ નહીં, એટલે મેં પાછી બુક બંધ કરીને રાખી દીધી કબાટમાં. આ તો શોર્ટ કે મને ડિવોટી છે આપણા ગુજરાતી બેચમાં, એમના થ્રુ એક વોટ્સઅપ લિંક આવી ગયા અને મેં કોર્સ કર્યો, અને પછી જે મને ભગવદ્ ગીતા સમજાણી છે,
દેટ ઇઝ લાઈક આખું ટ્રાન્સફોર્મેશન થઈ જાય છે પછી તો એ રીતે આપણે પણ ભગવદ્ ગીતા જયારે વાંચીએ છીએ તો આપણે ત્યારે નહીં સમજાય, પણ જયારે આપણે સાંભળીએ છીએ એડવાન્સ ડિવોટીથી પણ આપણે સાંભળીએ છીએ તો આખું જે અલગ એનું આપણે વાંચીએ છીએ એનું આખું મિનિંગ ને આખું આપણને અલગ રીતે જ સમજાય છે, આખું ટ્રાન્સેન્ડેન્ટલ હોય છે. તો એટલે મારો કહેવાનો એ જ અર્થ હતો કે આપણે ભગવદ્ ગીતા તમે યથારૂપ લેજો. હરે કૃષ્ણ જિગ્નેશ પ્રભુજી, તમારી પાસે ગુજરાતી એડિશન છે? કારણ કે મારી પાસે ઇંગ્લિશ એડિશન છે, તો એક તમે દેખાડવાની છે માતાજી? હા, અગર તમે દેખાડી શકો તો આઈ જસ્ટ સ્ટોપ શેર અને તમને પિન કરી આપું. હું બ્લર ઓફ કરું છું. ઓકે, 1 સેકન્ડ, આ જસ્ટ સ્પોટલાઇટ તમને કરી આપું. વિઝિબલ છે ને? હા, તો હવે ખાલી ખોલીને ક્યાં કોઈ શ્લોકા હા આ યથારૂપ. યસ, તો જો આવી રીતે કોઈ પણ એક શ્લોક, હા એમાં મીનિંગ્સ અને જે અનુવાદ છે, જે ભાવાર્થ છે એવી રીતે. હા, આઈ થિંક મારો હેંગ થઈ ગયું છે તમારું વિડીયો. બધાને દેખાય છે? હરે કૃષ્ણ દેખાય છે પણ હેંગ થઈ ગયો છે. ઓકે ઓકે, કોઈ પાસે છે બીજા પાસે બુક હમણાં હેન્ડી? મારી પાસે ઇંગ્લિશ વર્ઝન છે. હા માતાજી, હેન્ડ રેઝ કરજો તો હું તમને પિન કરું. યસ, તમે દેખાડી શકો છો? યસ, અમારે હિન્દી આવી ગઈ, હિન્દી ગુજરાતી પ્રિય. હા ચાલશે, કઈ વાંધો નહીં. કાલ તમે દેખાડ હિન્દી બેક કેમેરો. હા, તો હવે એક કોઈ પણ શ્લોક, તો આવી રીતે શ્લોકા હોય છે. યસ, હરે કૃષ્ણ માતાજી. યસ યસ પ્રભુજી. હરે એનો આપણે લેટેસ્ટ વર્ઝન કઈ સાલનું છે? એવરી યર આ લોકો પ્રિન્ટ કરતા હોય છે, બટ બધામાં સેમ જ હોય છે. એવું કઈ લેટેસ્ટ કે કઈ નથી હોતું. ડિફરન્સ કઈ નહીં આવે વર્ડ્સમાં કે કઈ ચેન્જીસ ન થવાના. આ જે માતાજી બુક એ લેટેસ્ટ જ છે, એમની કવર જે છે. યસ, આ કવર છે, આ લેટેસ્ટ કવર જ છે. યસ, તો આવી રીતે જો આ શ્લોકા છે, 17 શ્લોકા છે. એનું મિનિંગ એક વર્ડ ટુ વર્ડ મિનિંગ આપેલું છે, પછી અહીંયા અનુવાદ આપેલા છે અને પછી ભાવાર્થ આપેલો છે. તો આ માતાજીનો હિન્દી છે, પણ આવી રીતે ગુજરાતીમાં પણ આવી રીતે સેમ રીતે તમને. ગુજરાતી પણ છે. હા હા, નો વરીઝ માતાજી. આ આવી રીતે થેન્ક યુ સો મચ. હરી બોલ. તો આ બુક છે શીલા પ્રભુપાદ લખેલું હશે બાય ઇસ્કોન. તો એ જ બુક આપણે લઈને એનું વાંચન કરવાનું છે. તો એવી રીતે જ આપણે સમજાશે. 1 સેકન્ડ, આઈ જસ્ટ શેર માય સ્ક્રીન બેક. થેન્ક યુ માતાજી, થેન્ક યુ મોહિની માતાજી. હરે કૃષ્ણ. તો તો હવે આ 5 કારણો બીજા શું હતા? તો હા, કપિધ્વજ, પછી શંખનાદ. તો જ્યાં હમણાં જોયું આપણે શંખનાદ થી શું થયું હતું કે કૌરવોના હાર્ટ ને હૃદય બેસી ગયું હતું. એકદમ એ લોકો એકદમ દુખી થઈ ગયા હતા સાંભળીને જ. પછી ગાંડીવ ધનુષ, જે હમણાં કીધું કે શિવજી આપેલું છે. પશુપાત અસ્ત્ર જે આપેલું હતું એ શિવજી આપેલું ગાંડીવ ધનુષ છે. એ દિવ્ય છે. ને ત્યક્ત જીવિતા, તો જે માતાજી કીધું ત્યક્ત જીવિતા એટલે શું કે દુર્યોધને આ ડાયલોગ માર્યો હતો કે મારા માટે તો આ બધા લોકો મરવા રેડી છે. તો આજે તમે જયારે યુદ્ધ કરવા જાઓ તો તમે એમ ના બોલો કે આ મારા માટે મરવા રેડી છે. ઉલટા તમે એમ કહો કે આ લોકો સામેવાળાને હરાવી નાખશે, કે આ લોકો સામેવાળાનું વધ કરશે. આ પોઝિટિવ બોલવાના. પણ નેગેટિવ ડાયલોગ જ આવી ગયો કે એમાંથી ખબર પડી જાય કે એ લોકોને ખબર જ હતી કે મનમાં કે આ લોકો હારવાના છે ને મરવાના છે. પછી મોક્ષદા એકાદશી, સૌથી મોટું ઇમ્પોર્ટન્ટ, કે મોક્ષદા એકાદશીના દિવસે યુદ્ધ ચાલુ થયું હતું મહાભારતનું. અને ભાગ્યલક્ષ્મી, તો જ્યાં શ્રી કૃષ્ણ હોય તો ત્યાં એમની લક્ષ્મી, જે એમની ભાગ્યલક્ષ્મી છે માતા લક્ષ્મી, એ હંમેશા હોય. તો જ્યાં કૃષ્ણ ભગવાન ત્યાં લક્ષ્મીજી હોવાના છે, ત્યાં ફોર્ચ્યુન હોવાનું છે. ધ ગોડેસ ઓફ ફોર્ચ્યુન છે, ભાગ્યલક્ષ્મી છે. અને સ્વયં પોતે ઋષિકેશ એટલે શું? તો ઋષિકેશ એટલે શ્રી કૃષ્ણ પોતે. ઋષિકેશ એટલે જે આપણા સેન્સીસને જે કંટ્રોલ કરે, આપણે જે ઇન્દ્રિયોને કંટ્રોલ કરે એને ઋષિકેશ કહેવાય છે. તો આપણા ઇન્દ્રિયોને કંટ્રોલ કોણ કરે છે? આ શ્રી કૃષ્ણ ભગવાન પોતે સ્વયં છે. તો જ્યાં કૃષ્ણ ભગવાન છે તો ત્યાં વિજય થવાની જ છે. તો ત્યાં હારવાનું કઈ ચાન્સ છે જ નહીં.
તો પણ આપણે જોઈએ કે અર્જુન આ વિષાદમાં કેમ આવી ગયા. તો આપણે જોયું કે અર્જુન વિષાદમાં કેમ આવ્યા, તો એ લીલા હતી ભગવાનની કે એને યોગ માયામાં નાખી દીધા. કે આપણે બધા મહામાયામાં છે, આપણે યોગ માયામાં નથી, આપણે મહામાયામાં છે. આપણને તો ભગવાન છે શું છે દેખાશે કોઈ દિવસ જ નહીં, પણ આમને યોગમાયામાં કોણ નાખી દે, કેમ નાખી દે? યોગમાયા એટલે શું? તો યોગમાયામાં દેવકી માતાજી, યશોદા મૈયા, આ બધા જે એમના સાથે જે છે એ બધા યોગમાયામાં છે. કારણ કે એ લોકોને ખબર નથી કે ભગવાન આ પોતે ભગવાન છે. ને તે થોડીક આવી રીતે લાકડી લઈને યશોદા મૈયા કૃષ્ણ ભગવાન પાછળ છડી લઈને ભાગત કે તે આ માખણ ચોરી કર્યું કે શું, તમે દામોદર લીલા જોઈ હશે કેવી રીતે બાંધી નાખે છે એમને એમના કમરથી. તો એ બધા યોગ માયામાં છે, એ બધી સેવા જ આપે છે, આ બધી સેવા જ છે. અને કૃષ્ણ ભગવાન એને એન્જોય કરે છે આ બધી સેવાને. તો એ બધા યોગ માયામાં છે. એ લોકોને ભગવાન નથી, એમને ખબર નથી કે આ ભગવાન છે. તો એમના પુત્રની જેમ એમને રમાડે છે કે ફ્રેન્ડ્સની જેમ રમે છે. એવી રીતે બધા અલગ અલગ ભાવમાં હોય છે, અલગ અલગ રાસમાં હોય છે. તો અર્જુનને પણ એવી રીતે વિષાદમાં નાખી દે છે કે એને ખબર નથી કે આ ભગવાન છે, અને આ બધા કન્ફ્યુઝન્સ એમને ક્રિએટ કરે છે ભગવાન પોતે, તાકી આ બધા ક્વેશ્ચન્સ પૂછે ને બધા આન્સર્સ આપણને મળે. તો અહીંયા આ જુદા જુદા આપણે જોઈએ છે લક્ષણ થાય છે અર્જુનને જયારે એ વચ્ચોવચ્ચ રથ રાખે છે. તો આ બધું શું થાય છે? તો એને કરુણા, આ બધા કરુણાના સિમ્ટમ્સ આવે છે. અને તો શું થાય છે? તો એનું અંગનું કંપન થાય છે, આખા એના બધા વાઇબ્રેટ થાય છે, બધા બોડીના લિમ્સ. પછી એનું મોઢું સુખાઈ જાય છે, પછી આખી બોડીની થરથરાઈ છે, આખી શેક થાય છે. પછી આપણા રૂવાટી ઊભી થાય છે આ બધા જોઈને. એ ડરના માટે રૂવાટી નથી ઊભી થતી, પણ એના માટે કે આ બધા મારા માટે અહીંયા જે તૈયાર થઈ ગયા છે, અમારા ભીષ્મ પિતામહ છે, મારા દ્રોણાચાર્ય, મારા ગુરુ છે, આ બધા મારા સગા સંબંધીઓ છે, આ બધા મારા પોતાના કઝિન્સ છે. આજે હું એમને લડવા માટે કેવી રીતે રેડી થાઉં? આજે નાનેથી મને મોટા કર્યા છે, હું એમને જ કેવી રીતે વધ કરી શકું? તો એવું બધું વિચાર માટે એના બધા રૂવાટી ઉભા થાય છે. એમને કઈ ભયભીત થઈ ગયા કે હું આ લોકો મને મારી નાખશે. અર્જુન તો યોદ્ધા હતા, શું કહેવાય, નંબર 1 ધનુધારી હતા. તો એને કઈ ભયભીત થવાની જરૂરત જ નહોતી. પણ આ બધા એમના કમ્પેશન, જે કરુણા છે, એના લીધે આ બધા એમના સિમ્ટમ્સ આવે છે. પછી એમનો જે ગાંડીવ છે એ સ્લીપ થઈ જાય છે, એમના સ્કિનમાં એમને બળતરા થાય છે, અને પછી પગ એટલે ઉભા નથી રહી શકતા, અને એકદમ મન ખૂબ વિચલિત થઈ જાય છે, અને એ બેસી જાય છે કે હવે મારાથી લડાશે નહીં આ લોકોને જોઈને. એ સૈન્યનું નિરીક્ષણ કરવા આવે છે, પણ એ બધાને જોઈને જ એમને એટલું કરુણા આવી જાય છે કે આ બધા મારા જ સગા સંબંધીઓ છે, આ લોકોની સાથે હું કેવી રીતે લડી શકું? તો એમાં એ કરુણામાં એ બેસી જાય છે કે હવે મારાથી લડાશે નહીં. તો આ બધા કારણો આપે છે. તો આ બધા 5 કારણો યાદ રાખવાના છે તમારે. કાલે હું પૂછીશ અને ક્વિઝમાં પણ કદાચ આવે કે એમના કારણો શું હતા. તો પેલા તો હતી કરુણા, કે એમને કરુણા આવી ગઈ. પછી એમને હતું કે કોઈ આનંદ નથી, કે હું આ લોકોને જ મારીશ તો મને શું આનંદ મળશે? આજે આપણે ફેમિલી ભેગા હોય અને આપણે ફેમિલી મેમ્બર્સ જ ના હોય, કંઈક આપણે કોઈ ઓકેશન હોય, દિવાળી હોય કે કંઈ આપણે જન્માષ્ટમી હોય, પણ આપણે શેર કરવા માટે આનંદ શેર કરવા માટે કોઈ આપણા ફેમિલી મેમ્બર્સ જ ના હોય, તો આપણે શું આનંદ થવાનું છે? તો આપણા ફેમિલી મેમ્બર્સ જ વધ કરી નાખશે અર્જુન, તો એ કહે છે શું આનંદ થવાનું છે, આમાં શું આનંદ મળવાનું છે? આમાં પાપ લાગશે. એક તો હું મારા દ્રોણાચાર્ય, મારા આચાર્ય, મારા ગુરુ, મારા પિતામહ એમને મારીશ તો મને પાપ તો લાગશે જ. પછી કૌટુંબિક પરંપરા, આજે કૌટુંબિક પરંપરા આપણે આગળ વાંચશું. તો કૌટુંબિક પરંપરા જે બધા હોય, જે પિતૃને આપણે જે શ્રાદ્ધ કરે છે, પિતૃને આપણે દાન કરીએ છીએ, એ બધા જે પરંપરા હોય છે એ પછી બધી બંધ થઈ જશે, કારણ કે કોઈ મોટું હશે જ નહીં ગાઈડન્સ દેવા માટે આગળ. તો એ બધી કૌટુંબિક પરંપરા જયારે બગડી જશે, બંધ થઈ જશે, તો સ્ત્રીઓ એકદમ દૂષિત થઈ જશે આખી કુલની. અને છોકરાઓ પણ પછી એવા વર્ણાશંકર જે કહે છે, વર્ણાશંકર જે છોકરાઓ પણ એવા જ થઈ જશે કે જે કોઈ કઈ કોઈનું ધ્યાન નહીં રાખે, કદર નહીં કરે, જે બધી જે આપણી પરંપરાઓ છે એનું કઈ ધ્યાન નહીં રાખે. અને અનિશ્ચિતતા થઈ છે કે ઇનડિસિઝન, કે એને કઈ ડિસિઝન લેવાતું નથી કે હવે હું લડું કે ના લડું, શું કરું, એટલો કન્ફ્યુઝન થઈ જાય છે. તો એકદમ એક ક્રોસરોડ્સમાં આવી જાય કે હવે હું શું કરું? એક તો મારા સગા સંબંધીઓ છે એક બાજુ, અને એક બાજુ મારે ન્યાય માટે લડવાનું છે, તો હું લડું કે ના લડું? તો આ બધા 5 કારણો છે. કરુણા, કોઈ આનંદ નથી, પાપ, કૌટુંબિક પરંપરા અને અનિર્ણયતા. તો અનિર્ણયતા તો આન્સર આવશે બીજા ચેપ્ટરમાં, આવતીકાલના ચેપ્ટરમાં. તો અહીંયા દેખાય છે કે રોય છે. તો હવે આપણે હવે 28માં. તો અર્જુન ઉવાચ દૃષ્ટ્વેમં સ્વજનમ કૃષ્ણ યુયુત્સમ સમુપસ્થિતમ સીદંતી મમ ગાત્રાણિ મુખમ ચ પરિશુષ્યતિ. હરે કૃષ્ણ. કોણ વાંચશે અનુવાદ? પ્લીઝ હેન્ડ રેઝ કરજો.
યસ મોહિની માતાજી તમે લઈ લો નેક્સ્ટ શ્લોકા, પછી મેઘા માતાજી અને પછી જયશ્રી માતાજી. યસ મોહિની માતાજી. અર્જુને કહ્યું, મારા પ્રિય કૃષ્ણ, મારા મિત્રો અને સંબંધીઓને મારી સામે આવી લડાયક ભાવનામાં હાજર જોઈને મને લાગે છે કે મારા શરીરના અંગો કંપી રહ્યા છે અને મારું મોં સુકાઈ રહ્યું છે. હરે કૃષ્ણ. તો જો અહીંયા પોતે અર્જુન કહે છે કે આ બધાને જોઈને હવે મારું મારું મોઢું સુખાઈ ગયું છે ને મારું હવે જે લડવાની ઈચ્છા છે એ પણ નથી રહી અને મારું અંગ કાંપી રહ્યું છે. તો આ બધા હવે એક એક બોલશે હવે શ્રી કૃષ્ણને. યસ. ન ચ શ્રેયો નુપશ્યામિ હત્વા સ્વજનમ માહવે ન કાંક્ષે વિજયમ કૃષ્ણ ન ચ રાજ્યમ સુખાની ચ. હરે કૃષ્ણ. યસ. બીજા કોણ માતાજી હતા? જયશ્રી યામિકા માતાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. આ યુદ્ધમાં મારા પોતાના જ સગાઓને મારવાથી કોઈ કલ્યાણ કેવી રીતે પ્રાપ્ત થઈ શકે એ હું જોઈ શકતો નથી. અને હે મારા પ્રિય કૃષ્ણ, હું તેનાથી કોઈ વિજય, રાજ્ય કે સુખની પણ ઈચ્છા રાખતો નથી. હરે કૃષ્ણ. તો અહીંયા શું કહે છે કે હું હવે મારા પોતાના જે છે પરિવારના લોકોને મારીને તો આમાં મને વિજય અગર મળશે પણ તેનો શું હું આનંદ લેવાનો છું? તો હું કાં તો મને રાજ્ય મળશે તો મને શું સુખ મળશે? તો આ વિજયનું પણ કઈ સુખ મને મળશે નહીં અગર હું મારા જ પોતા લોકોને મારીશ. તો એક વેલિડ પોઈન્ટ કહેવાય ને કે પોતાના લોકોને આપણે ઘણા જેને ભગવદ્ ગીતા વાંચી ન હોય તે લોકો બધા આજે પણ ક્વેશ્ચન કરે છે કે અર્જુને પોતાના જ લોકોને મારીને રાજ્ય લઈ લીધું તો શું ફાયદો, અને પોતાના ભાઈઓને મારી નાખ્યા અને આમ તેમ. પણ આપણે જયારે આગળ જોશું કે કૃષ્ણ ભગવાન શું એનો જવાબ આપે છે તો ત્યારે આપણને સમજાય છે. પછી પાપમેવાશ્રયે તસ્માન હત્વૈતાન આતતાયિનઃ તસ્માન્નારહ વયમ હંતુમ ધાર્તરાષ્ટ્રાન સબાંધવાન સ્વજનમ હિ કથમ હત્વા સુખિનઃ સ્યામ માધવ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. યસ માતાજી. હરે કૃષ્ણ. જો આપણે આવા આક્રમણકારોને મારી નાખીએ તો પાપ આપણા પર કાબુ મેળવશે. તેથી ધૃતરાષ્ટ્રના પુત્રો અને અમારા મિત્રોને મારવા આપણા માટે યોગ્ય નથી. આપણે શું મેળવવું જોઈએ? હે કૃષ્ણ, ભાગ્યની દેવીના પતિ અને આપણે આપણા પોતાના સગાઓને મારીને કેવી રીતે ખુશ થઈ શકીએ? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. થેન્ક યુ માતાજી. હરી બોલ. તો અહીંયા શું કહે છે કે આપણે પોતાના સગાઓને મારીને આપણે કેવી રીતે ખુશ રહી શકીએ? અને તમે તો માધવી કેમ કે છે અહીંયા માધવ કેમ કે છે? તો માધવ એટલે કોણ? માધવ એટલે માધવીના પતિ. માધવી કોણ? તો શ્રી લક્ષ્મીજી જે ભાગ્યલક્ષ્મી છે એમની પત્નીનું નામ છે માધવી. તો કે તમે સ્વયં માધવ છો અને તમે મને આવું અભાગ્ય કામ કરવાનું કહો છો કે જેનાથી મને અભાગ્ય જ આવવાનું છે. મારા લોકોને મારીને મને શું સુખ મળવાનું છે? મને ખાલી પાપ જ લાગવાનો છે અને હું અભાગ્ય થઈ જવાનો છું. તો તમે એટલા ભાગ્ય અને લક્ષ્મીના પતિ છો, માધવ છો, તમે મને આવું કામ કરવાનું કેવી રીતે કહી શકો છો? તો એટલે અહીંયા અર્થ હતો માધવ. તમે જયારે પણ જોશો ને હરેક વર્ડમાં, હરેક શ્લોકમાં જેવી રીતે એમને બોલાવે છે ને, ક્યારેક કૃષ્ણ એમને કહે છે પાર્થ, ક્યારેક કહે છે ધનંજય, ક્યારેક એને અલગ અલગ નામથી બોલાવે છે. એમ જ અર્જુન પણ કૃષ્ણ ભગવાનને અલગ અલગ નામ કહે છે. ઋષિકેશા, માધવા, મધુસૂદના, અલગ અલગ નામ. ઈ પણ કેમ? એમાં પણ એક કારણ હોય છે, એક રીઝન હોય છે. કુલક્ષય પ્રનશ્યંતિ કુલ ધર્મા સનાતનઃ ધર્મે નષ્ટે કુલમ કૃત્સ્નમ અધર્મો બિબીવત્યતુત. બિબીવત્યુત. હરે કૃષ્ણ. કોણ કહેશે આનો અનુવાદ? યસ, કોને કહેવું? હરે કૃષ્ણ. યસ માતાજી. હરે કૃષ્ણ. રાજવંશના વિનાશ સાથે શાશ્વત કુટુંબ પરંપરાનો નાશ થાય છે અને આ રીતે બાકીનું કુટુંબ અધાર્મિક પ્રથામાં સામેલ થઈ જાય છે. હરે કૃષ્ણ. હરી બોલ. થેન્ક યુ માતાજી. તો અહીંયા જ કહી છે કે જયારે કુટુંબના મોટા વડીલો જ નહીં રહે તો પછી જે પરંપરાઓ છે એ બધી નષ્ટ થઈ જશે અને પરંપરાઓ નષ્ટ થશે તો શું થશે? વર્ણશંકર, જેમ મેં કીધું કે અનવોન્ટેડ જે પ્રોજની હોય છે, વર્ણશંકર છોકરા એવા થશે અને અધર્મી થશે. તો કારણ કે જે પિંડદાન કરવાનું હોય, જે શ્રાદ્ધ કરવાનું, જે પિત્રોનું જે દેવાનું હોય એ બધું સ્ટોપ થઈ જશે. તો એ બધા કાર્ય જયારે સ્ટોપ થઈ જાય, જયારે પરંપરાઓ જે બધી અટવાઈ જશે તો પછી અધર્મનો જ રસ્તો આપવાના છે લોકો, એમાં ચાલવાના છે.
ન ચૈતદ્વિદ્મ કતરન્નગર્યો યદ્વા જયેમ યદિવાનો જયેયુઃ યાનેવ હત્વા ન જીજીવિષામસ તે વશિષ્ઠ પ્રમુખે દાર્તરાષ્ટ્રાઃ. હરે કૃષ્ણ. યસ, અનુવાદ લેજો પ્લીઝ. હરે કૃષ્ણ. કોણ કહે છે? યસ, પી ઉપરથી કોણ છે? યસ, આપણે જાણી શકીએ. યસ, હરે કૃષ્ણ. પી ઉપર છે, નામ નથી. તો આપણે જાણીએ, સંભળાય છે? હા હા, હરે કૃષ્ણ માતાજી. તો આપણે જાણીએ છીએ કે કયું સારું છે, તમને જીતવું કે તેમના દ્વારા જીતવું. ધૃતરાષ્ટ્રના પુત્રો જેમને જો આપણે મારી નાખીએ તો આપણે જીવવાની પરવા ન કરવી જોઈએ. તે હવે આ યુદ્ધ ભૂમિ પર આપણી સામે ઉભા રહે છે. હરે કૃષ્ણ. થેન્ક યુ માતાજી. તો અહીંયા શું કહે છે કે હવે આ લોકોથી જીતી જવું કે આ લોકોને આપણે જીતી જવું કે આ લોકોથી જીતી જવું, એના કરતા અને ધૃતરાષ્ટ્રના છોકરાઓને મારવા એના કરતા તો આપણે જીવાનું જ નહીં. કારણ કે આપણી પોતાના ભાઈઓ જ છે, એ લોકોના ભાઈઓ જ કહેવાય, કઝિન જ છે, ફર્સ્ટ કઝિન જ છે ને એ જ ફેમિલીના છે. તો એ લોકોને મારીને પછી આપણે તો કઈ જીવી ના શકે. કારણ કે ધૃતરાષ્ટ્ર પણ એ લોકોને સાચા છે ને, જયારે પાંડુ નહોતા તો એક રીતે તો એમને શરણ આપી. એમના કાકા મોટા બાપા જ થાય છે, તો એ પિતા સમાન જ હોય છે. તો એમના જ પુત્રને મારીને તો એને કઈ આપણે મતલબ નથી રહેવાનો. તો એટલે એ કહે છે કે અહીંયા હવે મને અહીંયા કેમ ઉભો છું અહીંયા યુદ્ધમાં, મને હવે સમજાતું નથી. કાં તો આપણે એ લોકોને હરાવીએ, કાં તો આપણે જીતીએ કે એ લોકોને જીતાડીએ. આમાં મને કઈ સમજાતું નથી. એટલે એટલો કન્ફ્યુઝન થાય છે ને. તો આજ 5 પ્રકારના આપણે જોયા હતા કે શું આપણને અસમંજસ હોય છે લાઈફમાં. તો કરુણા નથી, કોઈ આનંદ નથી, પછી પાપ અને કૌટુંબિક પરંપરાઓ અને અનિર્ણયતા. આ તો આ 5 કારણો જે છે, મેઇન કારણ છે આખા ભગવદ ગીતાના ફર્સ્ટ ચેપ્ટરના. મેઇન કારણ હોય છે કે અર્જુનને લડવું નથી, અને એટલે આ બધા પ્રશ્ન પૂછે છે અને રાખે છે કોના સામે? શ્રી કૃષ્ણ ભગવાન સામે. અને કાલે શ્રી કૃષ્ણ ભગવાન એનો બધાનો ઉત્તર આપશે અને આપણને સમજાવશે કે આપણે આ બધા જયારે ઇમોશન્સમાં આવીએ છીએ, આપણે લાઈફમાં બધા ઇમોશન્સ આપણને આવીએ છીએ કે આપણે શું કરવું જોઈએ. આપણે જયારે આ બધા કન્ફ્યુઝનમાં હોય છે તો આપણે કેવી રીતે જીવનને ફેસ કરવાનું છે ને આપણે કેવી રીતે લડવાનું છે. તો એ બધું જ્ઞાન આખું જે છે એ ભગવદ ગીતા છે કે આપણે આપણી લાઈફ કેવી રીતે જીવવાની છે. તો એ કાલથી હવે ભગવાન રિવીલ કરશે આપણને કે આપણે કેવી રીતે એમનું આદેશનું પાલન કરવાનું છે. તો હવે તમને કોઈને ક્વેશ્ચન્સ હોય તો પ્લીઝ હેન્ડ રેઝ કરજો. જે ના સમજાવવાનું હોય તો તમે પ્લીઝ હેન્ડ રેઝ કરી શકો છો. અહીંયા આપણો આજનો પહેલો ચેપ્ટર નો પહેલો અધ્યાય આજે આપણો પૂર્ણ થાય છે. સો હરે કૃષ્ણ. આઈ જસ્ટ સ્ટોપ શેરિંગ.